વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ટિવિટી 4 આપેલી છે, જૂથમાં કામ કરો, તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો. હવે અહીંયા એક ટેબલ આપ્યું છે બેટા, એમાં સિરિયલ નંબર, વિદ્યાર્થીનું નામ, 7 વારના નામ છે. પહેલો વિદ્યાર્થી છે રાજેશ, તો રાજેશ કયા કયા દિવસે હાજર હતો? પીનો અર્થ થાય પ્રેઝન્ટ અને એનો અર્થ થાય એબસન્ટ. પ્રેઝન્ટ એટલે હાજર અને એબસન્ટ એટલે ગેરહાજર. તો રાજેશ છે એ મંડે, ટ્યુઝડે અને વેનસડે, એટલે કે સોમવાર, મંગળવાર અને બુધવાર પ્રેઝન્ટ હતો. થર્સડે એબસન્ટ હતો, એટલે કે ગુરુવારના દિવસે એ ગેરહાજર હતો. ફ્રાઇડે અને સેટરડે પ્રેઝન્ટ, એટલે કે હાજર હતો. પછી બીજી વિદ્યાર્થી છે પ્રિયા, તો પ્રિયા છે એ મંડે પ્રેઝન્ટ હતી, પછી ટ્યુઝડે, વેનસડે અને થર્સડે 3 દિવસ એબસન્ટ હતી, ફ્રાઇડે અને સેટરડે પ્રેઝન્ટ હતી. પછી છે નેહા, તો નેહા છે એ મંડે એબસન્ટ હતી અને બાકીના ટ્યુઝડે, વેનસડે, થર્સડે, ફ્રાઇડે અને સેટરડે બધા જ દિવસે પ્રેઝન્ટ હતી. આલાપ નામનો વિદ્યાર્થી છે એ મંડે અને ટ્યુઝડે પ્રેઝન્ટ હતો, વેનસડે એબસન્ટ હતો, થર્સડે, ફ્રાઇડે અને સેટરડે પ્રેઝન્ટ હતો. પછી છે રોહન, તો રોહન નામનો વિદ્યાર્થી છે એ એક પણ દિવસ અઠવાડિયામાં એબસન્ટ હતો નહીં, બધા જ દિવસે પ્રેઝન્ટ હતો. પછી વિદ્યાર્થી છે કેતન, તો કેતન છે એ મંડે અને સેટરડે એબસન્ટ હતો, એટલે કે ગેરહાજર હતો, અને બાકીના 4 દિવસ પ્રેઝન્ટ હતો. હવે આપણે આ જે કોષ્ટક છે એ કોષ્ટકને આધારે વાક્યો બનાવવાના છે, તો અહીંયા બનાવેલા વાક્યો છે એ હું તમને સમજૂતી માટે દર્શાવું છું. જોઈ લો તમે, અહીં આપેલા ઉદાહરણ પ્રમાણેના વાક્યો બનાવો, વર્ગમાં રજૂ કરો. પ્રિયા વોઝ એબસન્ટ ઓન ટ્યુઝડે, પ્રિયા મંગળવારે ગેરહાજર હતી. રાજેશ એન્ડ પ્રિયા વેર એબસન્ટ ઓન ટ્યુઝડે, રાજેશ અને પ્રિયા મંગળવારે ગેરહાજર હતા. રાજેશ વોઝ પ્રેઝન્ટ ઓન વેનસડે, રાજેશ બુધવારે હાજર હતો. નેહા વોઝ એબસન્ટ ઓન મંડે, નેહા છે એ મંડે એટલે કે સોમવારે એબસન્ટ એટલે ગેરહાજર હતી. નેહા એન્ડ આલાપ વેર પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે, નેહા અને આલાપ મંગળવારે હાજર હતા. આલાપ વોઝ એબસન્ટ ઓન વેનસડે, આલાપ છે એ બુધવારે ગેરહાજર હતો. આલાપ એન્ડ રોહન વેર પ્રેઝન્ટ ઓન વેનસડે, આલાપ અને રોહન છે એ બુધવારે, સોરી, હા, આલાપ એન્ડ રોહન વેર પ્રેઝન્ટ ઓન વેનસડે, આલાપ અને રોહન છે એ બુધવારે, નહીં, અહીંયા બુધવાર મિસ્ટેકથી લખાઈ ગયો છે બેટા, આલાપ અને રોહન બંને છે એ થર્સડે પ્રેઝન્ટ હતા એમ લખવાનું છે. એવરી ડે રોહન વોઝ પ્રેઝન્ટ, દરેક દિવસે રોહન છે એ હાજર હતો. કેતન વોઝ એબસન્ટ ઓન મંડે એન્ડ સેટરડે, તો કેતન છે એ સોમવારે અને શનિવારે ગેરહાજર હતો. તો આ પ્રમાણે કોષ્ટક આપેલું હોય તો કોઈ પણ નામ આપેલું હોય એને આધારે આપણે આ રીતે વાક્ય બનાવી શકીએ. હાજરી છે એ પૂરાઈ ગયેલી છે બેટા, સમય પૂરો થઈ ગયો છે. તો એક કરતાં વધુ વ્યક્તિ હોય ત્યારે વર, અને એક વ્યક્તિ હોય તો વોઝ, એ રીતે લખવાનું થાય. પણ હાજરી પૂરાઈ ગયેલી છે, આ દિવસો જતા રહ્યા છે, એટલે એ ભૂતકાળમાં વાક્યો આવે, એટલું યાદ રાખજો, બરાબર. ત્યાર પછી છે રાઇમિંગ વર્ડ્સ, તો રાઇમિંગ વર્ડ્સ છે એમાં અહીંયા એક એક રાઇમિંગ વર્ડ આપ્યા છે. એમાં પહેલો છે રાઇટ, RIGHT રાઇટ, તો આપણે કાવ્યના આધારે લખીએ તો રાઇટની સાથે નાઇટ, NIGHT નાઇટ, એની સાથે વધારાનો આપણે ઉમેરો હોય તો FIGHT ફાઇટ, બરાબર, એ પણ ઉમેરી શકીએ. TALL ટોલ, ટોલ એટલે ઊંચું, ALL ઓલ એટલે બધા, FALL ફોલ, BALL બોલ, આ રીતે વાક્ય બનાવી શકાય. TARE ટ્રી, તો TARE થ્રી, FRE ફ્રી, આ રીતે બને. ALIVE અલાઈવ, FIVE ફાઈવ, SANDE સેન્ડ, ANDE એન્ડ, FOOD ફૂડ, GOOD ગુડ, MOOD મૂડ, આ રીતે વાક્ય બને. BELL બેલ, FELL ફેલ, SELL સેલ, BROWN બ્રાઉન, DOWN ડાઉન, MORE મોર, FOUR ફોર, આ રીતે તમે બીજા પણ રાઇમિંગ વર્ડ્સ શોધી સિમિલર અને બનાવી શકો.
આભાર.